હેલો એવરીવન, વેલકમ ટુ મિત કોમ્પ્યુટર. તો આજે આપણે શીખીશું બેઝિક MS ઓફિસનું ચેપ્ટર 2. સો લેટ્સ સ્ટાર્ટ. જેમ કે આપણે કોઈ પણ પ્રોગ્રામ ખોલીએ, એક સાથે ઘણા બધા પ્રોગ્રામ ખોલવાથી દરેકને સ્ક્રીન પર કઈ રીતે જોઈ શકાય તે આજના વિડીયોમાં આપણે જોશું. એક સાથે 3 પ્રોગ્રામ ખુલેલા છે. હજી પણ બીજા 2 પ્રોગ્રામ આપણે ખોલીને રાખશું. હવે તમે જોઈ શકો છો કે ટાસ્ક બારમાં નીચે 5 પ્રોગ્રામ ખુલેલા છે: નોટપેડ, વર્ડપેડ, પેઇન્ટબ્રશ, એક્સેલ અને MS વર્ડ. હવે આ 5 પ્રોગ્રામને આપણે એક સાથે જોવા માટે અલ્ટર ટેબ આપશું, તો જે પ્રોગ્રામ આપણે જવું હશે એમાં જઈ શકશું. એક્સેલમાં આપણે જઈ શક્યા. હવે આપણે MS વર્ડમાં જઈ શક્યા. અલ્ટર ટેબ દ્વારા આપણે પેઇન્ટબ્રશમાં જવું હશે તો પેઇન્ટબ્રશમાં જઈ શક્યા. અલ્ટર ટેબથી વિન્ડોઝની સ્ક્રીન પર ડેસ્કટોપ ઉપર આવવું હશે તો પણ આપણે આવી શકશું. આવી રીતે દરેક સોફ્ટવેરને અલ્ટર ટેબ શોર્ટકટ કી દ્વારા સ્ટાર્ટ કરી શકાય છે. વિન્ડોઝ સાથે ટેબ કરવાથી પણ આપણે દરેક સોફ્ટવેરની પેટર્ન ચેન્જ કરીને જોઈ શકશું. જે સોફ્ટવેર પર આપણે જવું છે, સપોઝ કે વર્ડપેડમાં, તો આપણે વર્ડપેડ ઓપન કરી શકશું. એવી જ રીતે અલ્ટર ટેબ કરવાથી વિન્ડો ટેબ કરવાથી નેક્સ્ટ બીજી શોર્ટકટ કીઝ છે વિન્ડો ટેબ. વિન્ડો ટેબ આપવાથી દરેક સોફ્ટવેર આ રીતે ઓપન કરી શકાશે ને લુક પણ ચેન્જ થશે. અલ્ટર ટેબ આપવાથી નોટપેડ, અલ્ટર ટેબ આપવાથી એક્સેલ એન્ડ અલ્ટર ટેબ આપવાથી જે પણ સોફ્ટવેરમાં સ્પેસિફિક રીતે જવું છે ત્યાં આપણે જઈ શકશું. એટલે અલ્ટર અને ટેબ તેમજ વિન્ડો એન્ડ ટેબ બંને સેમ મેથડ છે, પણ બંનેનો લુક ચેન્જ રહેશે.